Hello friends, welcome to our YouTube channel. This is our first YouTube video. Friends, તમે જાણો છો ઘણી બધી ગવર્મેન્ટ એક્ઝામમાં ગુજરાતી સાહિત્ય વિશે પૂછાય જ છે. તો ચાલો આજે આપણે જાણીએ થોડું ગુજરાતી સાહિત્ય વિશે. તો આજનો આપણો ટોપિક છે ગુજરાતી સાહિત્યકાર હેમચંદ્રાચાર્ય. હવે પહેલા નંબરે તો યાદ રાખીએ હેમચંદ્રાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? તો ધંધુકા. હવે બધાને ખબર જ છે ધંધુકા તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? તો કે અમદાવાદ. તો હવે એક્ઝામમાં પૂછાઈ શકે તો હેમચંદ્રાચાર્યનો જન્મ સ્થળ જણાવો. તો જવાબ આવશે ધંધુકા, અમદાવાદ. હેમચંદ્રાચાર્યનો જન્મ સાલ 1089 અને મરણ સાલ 1173 છે. હવે કોઈ પણ સાહિત્યકાર વિશે તૈયારી કરીએ તો તેમના માતા પિતાનું નામ તો યાદ રાખવું જ પડે. તો તેમના પિતાનું નામ છે ચાચિંગ અને તેમની માતાનું નામ છે પાહિણી દેવી. અને હેમચંદ્રાચાર્યનું સમાધિ સ્થળ છે શેત્રુંજય પર્વત. 5-6 વર્ષની ઉંમરે એમને ભેટો થાય છે એક જૈન ગુરુ જોડે અને એ ગુરુનું નામ છે દેવચંદ્ર સુરી. હેમચંદ્રાચાર્ય એમની પાસેથી દીક્ષા લઈ પોતાના ગુરુ બનાવ્યા. હેમચંદ્રાચાર્યને ઘણા ઉપનામથી ઓળખવામાં આવે છે, જેમ કે સમર્થ સર્જક, પ્રક્રાંત પંડિત, કલિકાલ સર્વજ્ઞ. 18 વર્ષની ઉંમરે એમને પણ દીક્ષા આપવાની શરૂ કરી. એ લોકોને ઉપદેશો આપતા એટલે જ એ ઓળખાયા આચાર્ય હેમચંદ્રના નામે. અહીં યાદ રાખીએ આચાર્ય હેમચંદ્ર, નહીં કે હેમચંદ્રાચાર્ય. હવે 21 વર્ષની ઉંમરે એમનો ભેટો થાય છે ગુજરાતના સુવર્ણ યુગના શ્રેષ્ઠ રાજા સિદ્ધરાજ જયસિંહ જોડે. અને પછી જ હેમચંદ્રાચાર્યએ ગુજરાતી સાહિત્યનો સૌ પ્રથમ વ્યાકરણ ગ્રંથ લખ્યો અને આપણે બધા જ જાણીએ જ છીએ એ ગ્રંથનું નામ સિદ્ધ હેમ શબ્દાનુશાસન. હવે એક્ઝામમાં પૂછાઈ શકે કે સિદ્ધ હેમ શબ્દાનુશાસનની પ્રેરણા હેમચંદ્રાચાર્યને કોણે આપી હતી? તો જવાબ આવશે સિદ્ધરાજ જયસિંહે. અને એક્ઝામમાં એમ પણ પૂછાઈ શકે કે સિદ્ધ હેમ શબ્દાનુશાસન ગ્રંથના લેખક કોણ છે? તો જવાબ આવશે હેમચંદ્રાચાર્ય. હવે યાદ રાખીએ સિદ્ધ હેમ શબ્દાનુશાસન એ ગ્રંથે એક હાથીની પીઠ ઉપર મૂકીને શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને એ હાથીનું નામ હતું શ્રીકર. તો એક્ઝામમાં પૂછાઈ શકે કે સિદ્ધ હેમ શબ્દાનુશાસનને કયા હાથીના પીઠ ઉપર મૂકીને શોભાયાત્રા કાઢવામાં આવે છે? તો જવાબ આવશે શ્રીકર. હવે આપણે આગળ જોયું કે હેમચંદ્રાચાર્યને ઘણા ઉપનામોથી ઓળખવામાં આવે છે. એમનું એક ઉપનામ છે કલિકાલ સર્વજ્ઞ. તે નામ સિદ્ધરાજ જયસિંહે જ હેમચંદ્રાચાર્યને તેમની કૃતિ દ્વયાશ્રય માટે બિરદાવ્યું હતું. ચાલો તો હવે આપણે એમની કૃતિઓ વિશે જાણીએ. આમ તો ઘણી બધી કૃતિઓ છે, પણ એક્ઝામ માટેની જરૂરી કૃતિઓ અહીં લખી છે. તો ચાલો એને યાદ રાખીએ. અને હું તમને યાદ રાખવા માટેની એક ટ્રીક પણ જણાવું છું. તો ચાલો જોઈએ. સિદ્ધ હેમ શબ્દાનુશાસન, તેમાંથી આપણે સિદ્ધ જ યાદ રાખીશું. અભિધાન ચિંતામણી, તેમાંથી આપણે અભિ ચિંતા એ યાદ રાખીશું. દેશી નામ માળા, તેમાંથી આપણે દે. દ્વયાશ્રયમાંથી દ્વયા. કાવ્યાનુશાસનમાંથી કા. છંદાનુશાસનમાંથી છંદા. સંસ્કૃત ભાષા કોશમાંથી સંસ્કૃત ભાષા. યોગશાસ્ત્રમાં આપણે આખું યોગશાસ્ત્ર યાદ રાખીશું. પ્રમાણ મીમાંસામાંથી પ્રમાણ. વિતરાગમાંથી વિત. અને આ બધાની શોર્ટકટ ટ્રીક બનશે सिद्ध अभिचिंता छोड़ दे, क्योंकि द्वया का छंदा संस्कृत भाषा और योग शास्त्र का प्रमाण बीत गया है. So friends, thank you so much for watching this video. અમારો મેઇન પર્પઝ નોલેજ શેર કરવાનો છે. તો ગાઈઝ પ્લીઝ કમેન્ટ કરીને જણાવો કે નેક્સ્ટ તમારે કયા ટોપિક ઉપર વિડીયો જોઈએ છે. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.